મારું નામ શાહ હસમુખ છે. હું પોતે અમદાવાદથી છું અને કોટક મહિન્દ્રા બેંકમાં જોબ કરું છું. આ કોર્સ કરવાથી મને શેર માર્કેટની કમ્પ્લીટ બેઝિક અને કમ્પ્લીટ ટોટલી નોલેજ મળ્યું કે શું કરવું જોઈએ અને કેવી રીતે અર્ન કરવું જોઈએ એમાંથી. કે પહેલાં તો હું પણ બી આવતો હતો શેર માર્કેટ એટલે શું, કે પૈસા ડૂબી જાય આ રીતે. છતાં આ કોર્સ કરવા પછી મને એવું લાગ્યું કે હવે મારા જે વિઝન છે એ કમ્પ્લીટ થશે. અને હું તો આજે એવું વિચારું છું કે મારો છોકરો પણ આ જ વસ્તુ શીખીને તૈયાર થાય. પૈસા જ કમાવાના, પોતાનું વિઝન કમ્પ્લીટ કરવાનું છે, તો આ વસ્તુ શીખવાડવામાં શું વાંધો છે. એટલે હું તો મારા બધા મિત્રોને કહીશ કે આ માસ્ટર મેડી જે કોર્સ છે એ જોઈન કરવું જોઈએ. થેન્ક યુ.